હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન। આજના વિડીયોમાં આપણે ધોરણ 8 વિષય ગણિતનું ચેપ્ટર નંબર 10 છે ઘનાકારોનું પ્રત્યક્ષીકરણ તેમનું સ્વાધ્યાય 10.1 નો ક્વેશ્ચન નંબર 2 જોવાના છીએ અને આ ચેપ્ટરનો આ લેક્ચર નંબર 3 છે। ક્વેશ્ચન નંબર 2 આપણી સમક્ષ આવી ગયો છે। આપેલ ઘન વસ્તુની સામે તેના 3 દ્રશ્ય આપેલા છે, એટલે કે વ્યૂ આપેલા છે। આપેલ દરેક વસ્તુ માટે ઉપર એટલે કે ટોપ વ્યૂ, આગળ એટલે કે ફ્રન્ટ વ્યૂ આગળની બાજુનો વ્યૂ અને બાજુ એટલે કે સાઈડ વ્યૂના દ્રશ્ય આપેલા છે, તો તે ઓળખવાના છે। ટૂંકમાં અહીંયા આપણે આગળ એક આવી રીતના ચિત્ર આપેલું હશે, અહીંયા અલગ અલગ બીજા 3 વ્યૂ આપેલા હશે। હવે આપણે કહેવાનું છે કે આગળનો વ્યૂ છે, સાઈડનો વ્યૂ છે કે ઉપરનો વ્યૂ છે, તે આપણે કહેવાનો છે। તો પહેલું જોવો જોઈએ શું છે, કબાટ છે, કબાટ। હવે આ પહેલું ચિત્ર જોવો જોઈએ તો કે આ ટાઈપનું ચિત્ર અહીં લાગે છે। હવે આ વ્યૂ કેવો છે તો કે આ આગળનો વ્યૂ છે, એટલે આ વ્યૂ થયો આગળનો, તો એરો કરીને આપણે લખશું આગળ। હવે જોવો જોઈએ આ ટાઈપનો વ્યૂ આ ચિત્રમાં ક્યાંય છે તો કે જોઈ રહ્યો, આ રહ્યો સાઈડમાં છે ને, તો આ કેવો વ્યૂ છે, બાજુ વ્યૂ છે, એટલે અહીંયા એરો કરીને આપણે લખશું બાજુ। એવી જ રીતના આ ટાઈપનો વ્યૂ ક્યાં આ ચિત્રમાં છે તો કે હા અહીંયા ઉપરની બાજુ આપેલો છે, તો એ કેવો વ્યૂ છે તો કે ઉપરનો વ્યૂ છે, ટોપ વ્યૂ છે, એટલે એમાં એરો કરીને આપણે લખશું ઉપર। તો અહીંયા એ થઈ જાય પૂરું। બી આકૃતિ, બી આકૃતિમાં જોવો જોઈએ અહીંયા એક માચીસ આપેલી છે, માચીસ, તો આ એનો આગળનો વ્યૂ છે, આ બાજુનો વ્યૂ જ્યાં ઓલું ઘસવાનું હોય ને દિવાસળી તે બાજુનો વ્યૂ, અને આ ફિશ દોરેલી છે, માછલી એવી કંઈક કંપનીનું નામ હશે ફિશ જેવું, તો એ કયો છે ઉપરનો વ્યૂ છે। હવે જોવો જોઈએ આ વ્યૂ કયો છે તો કે અહીંયા જો ઓલું ઘસવાના લીટા છે ને, તો એ કયો વ્યૂ થયો, બાજુ વ્યૂ થયો, એટલે લખ્યું બાજુ। હવે તમને ખબર ન પડે કે બાજુ છે કે શું છે, તો જો અહીંયા ઘસવાનું છે ત્યાં એરો કરીને શું લખેલું છે રકમમાં બાજુ, તો એ જ વસ્તુ લખી નાખી। હવે આના જેવું ક્યાંય આકૃતિમાં તમને દેખાય તો કે હા આ રહ્યું જોવો આગળની બાજુ, તો એ કયો વ્યૂ છે તો કે આગળનો વ્યૂ છે, એટલે અહીંયા એરો કરીને લખશું આગળ। એવી જ રીતના અહીંયા ઉપર માછલીનું ચિત્ર દોરેલું છે, આમાં ક્યાં દોરેલું છે અહીંયા ઉપર, તો એ કયો વ્યૂ છે, ઉપરનો વ્યૂ છે, એટલે લખશું ઉપર। તો અહીંયા બી પૂરું થાય છે। જોઈએ સી, સી માં આપણને અહીંયા ટેલિવિઝન આપેલું છે, ટેલિવિઝન એટલે કે ટીવી નું ચિત્ર આપેલું છે અને આપણે ઓળખવાનું છે કે કયો વ્યૂ કયો છે। જોઈએ તો કે આ ટીવીમાં આ વ્યૂ જોવો જોઈએ તો કે અહીંયા આપણને આગળ આ સ્ક્રીન દેખાય છે, અહીંયા બટનો દેખાય છે, તો એ આગળનો વ્યૂ છે, એટલે શું છે આગળ, એટલે અહીંયા એરો કરીને લખશું આગળ। હવે આ ટાઈપનું જોવો જોઈએ તો કે આ વસ્તુ કેવી લાગે છે તો કે ઈ અહીંયા આમ સાઈડમાં આ ટાઈપનું હશે, જો અહીંયા ઈ ટાઈપનું છે, જોયું, તો આ અને આ બાજુ ઈ કયો વ્યૂ હોય તો કે આ આપણને સાઈડમાંથી ટીવી લાગે છે, એટલે કે બાજુ વ્યૂ છે, એટલે લખ્યું બાજુ। અને આવી ટાઈપનું ટીવી આપણને ઉપરથી લાગશે, એટલે લખ્યું ઉપર। હવે આવું ઉપરથી કેમ લાગશે તો જો આ આટલો ભાગ છે એ કયો ભાગ, આ આટલો ભાગ, બરોબર, પછી આ ભાગ છે કયો ભાગ, આ ભાગ, અને પછી આ ભાગ છે કયો ભાગ તો કે અહીંયા આ પ્રમાણે હશે ઈ ભાગ, બરોબર, એટલે ઉપરનો વ્યૂ। તો અહીંયા સી થાય પૂરું। હવે જોઈએ ડી, મોટર ગાડી આપેલી છે, બરોબર, ઓકે, તો આ જોવો જોઈએ ગાડી, એમાં અહીંયા આગળ આ હેડલાઇટ છે, અહીંયા આ ટાઈપના લીટા છે, એવું ક્યાં છે, જો અહીંયા લીટા, હેડલાઇટ, એરો મારીને શું લખ્યું આગળ, એટલે આ વ્યૂ કેવો છે તો કે આગળનો વ્યૂ છે। એમના પછી જોવો જોઈએ આ ગાડી ક્યાંથી તમને લાગે છે, સાઈડમાંથી, ખબર જ પડી જાય કે આ સાઈડમાં જેવું લાગે છે, એટલે સાઈડ એટલે કે શું લખીએ ને તો કે બાજુ વ્યૂ, સાઈડ વ્યૂ। હવે આ ક્યાંથી ભાગ લાગે છે તો કે આ ઉપરનો ભાગ લાગે છે, જો અહીંયા એનું છાપરું રહ્યું ગાડીનું, તો કે આ વ્યૂ કેવો છે ઉપર વ્યૂ, એટલે કે ઉપરની બાજુનો છે। તો આની સાથે સાથે આપણો ક્વેશ્ચન નંબર 2 થાય છે પૂરો। આશા રાખું છું કે તમને વ્યવસ્થિત સમજાઈ ગયો હશે। જો મજા આવી હોય તો વિડીયોને ચોક્કસથી મિત્રો લાઇક કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે ચોક્કસથી શેર કરો। અને હા મિત્રો, ખાસ હું તમને કહીશ કે જો તમને સમજાતું હોય તો કોમેન્ટ બોક્સમાં નાઇસ વિડીયો, ગુડ વિડીયો, બેસ્ટ વિડીયો એવું લખી અને ચોક્કસ તમે મને જણાવો, જેથી કરીને મને ખ્યાલ આવે। તથા તમારા ધોરણના કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો। ધન્યવાદ।